વિધાનસભા પેટા ચૂંટણીના પરિણામો આવ્યા છે. 10 રાઉન્ડની મતગણતરી થઈ ચૂકી છે અને 10મા રાઉન્ડના અંતે ગુલાબસિંહ રાજપૂત 12,000 કરતા વધારે થોડા વોટથી આગળ છે, પરંતુ આ વખતે તેમની લીડમાં ઘટાડો થયો છે. 10મા રાઉન્ડના અંતે લીડમાં ઘટાડો થયો છે. 9મા રાઉન્ડના અંતે આપણે જોયું હતું કે 13,000 કરતા વધારે વોટમાં તે આગળ હતા, પરંતુ 10મા રાઉન્ડમાં પહેલી વખત 2 રાઉન્ડથી જે શરૂઆત થઈ હતી બીજા રાઉન્ડથી ગુલાબસિંહ રાજપૂત સતત લીડના વધારા સાથે આગળ વધી રહ્યા હતા અને 10મા રાઉન્ડના અંતે તેમની લીડમાં થોડો ઘટાડો થયો છે. જો કે તેઓ આગળ છે અત્યારે પણ 12,000 કરતા વધારે વોટથી તેઓ અત્યારે આગળ ચાલી રહ્યા છે. સ્વરૂપજી ઠાકોરની અને ગુલાબસિંહ રાજપૂતની વચ્ચેની જે આ લડાઈ છે તેમાં ગુલાબસિંહ રાજપૂત અત્યારે આગળ ચાલી રહ્યા છે, જ્યારે માવજીભાઈ કે જેમણે મતદાન પછી એવું કહ્યું હતું કે હું કોંગ્રેસને નડીશ, એ અત્યારે તો એવું દેખાઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીને નડી રહ્યા છે. જો કે જ્યારે ભાભરના વોટની મતગણતરી થશે, ભાભરની મતપેટીઓ ખુલશે, ત્યારે ખબર પડશે કે વાસ્તવમાં શું થઈ રહ્યું છે, કોઈ મોટો ઉલટફેટ થાય છે કે કેમ. પરંતુ ગુલાબસિંહ રાજપૂત કે જેઓ 2017માં થરાદની પેટા ચૂંટણી પણ જીતી ગયા હતા, અત્યારે વાવની પેટા ચૂંટણીમાં પણ તેઓ આગળ ચાલી રહ્યા છે.